આજે છે ને સવારના પ્રોગ્રામમાં તમે બધા ગયા પછી નોટ એ સિંગલ, હાર્ડલી અનિશભાઈ કેટલા હશે, 5 જણા હશે, પણ એની સામે અમારા યુવાનો જે મન મૂકીને નાચ્યા, જે મન મૂકીને નાચ્યા. હા, નવરાત્રિમાં ઘણી વાર આમ જોઈ લેતો હોય, કોણ જુએ છે મને? મેં એકવાર પ્રવચનમાં કીધું છે, મોબાઈલમાં એક ક્લિપ બહુ વાયરલ થઈ, બહુ વાયરલ થઈ, આ છોકરા ને છોકરીના બેના ગરબા જુદા કરી નાખો પછી ખબર પડે કેટલા જણ નાચવા આવે છે. આ ઢાંઢા કેમ ઊંચા થાય છે? આ અંબિકાની આરાધના નથી, અંબિકાની આસાધના છે. એને ખૂણામાં બેસાડીને પછી બીજી જ અંબિકાઓની આરાધના ચાલતી હોય. સારું છે, આજના કાળમાં કોઈ દેવી દેવતા જીવતા જાગતા થતા નથી. જો અંબિકા ખરેખરી અંબિકા જાગે ને, તમારા દાંડિયા લઈને તમને પીટી નાખે. પુણ્યને ખતમ કરવાના રસ્તા તમારી પાસે ઢગલા બંધ છે, મારે એ તમને શીખવવાની જરૂર નથી. પુણ્યને બાંધવાના રસ્તા મેં તમારી સામે મૂક્યા છે, ગમે કે ન ગમે સાંભળી લેજો. આજે નહીં તો 10 વર્ષે, 20 વર્ષે, 30 વર્ષે ધંધામાં બહુ મોટો લોસ આવશે, પરિવારની અંદર કોઈ બહુ મોટો ખટરાક થશે, ડિવોર્સના કેસીસ આવશે, તે વખતે તમે મને યાદ કરશો. મારા સાહેબ કહેતા હતા આ બધાના મૂળમાં મારું પુણ્ય ઘટ્યું છે, હવે પુણ્ય વધારું. તમને એક નાનકડું એક્ઝામ્પલ આપું. એક ભાઈને બહુ મોટો લોસ થઈ ગયો, સજ્જન માણસ, માર્કેટની અંદર મોઢું બતાવવું એને ભારે પડી ગયું. અને એક કાળ એવો હતો કે સજ્જન માણસ જો પોતાનું દેવું પૂરું ન કરી શકે ને, તો એ ઝેર પીને આપઘાત કરી લેતો હતો. બરાબર છે? આજે તો જે થાય તે કરી, હે, આ માણસને વિચાર આવ્યો કે હવે આ પૈસા મળી શકે એમ નથી, પૂરા થઈ શકે એમ નથી, એટલે એણે વિચાર કર્યો કે મારે આપઘાત કરી લેવું. બજારમાંથી ઝેર લઈને આવ્યો અને એણે પત્નીને વાત પણ કરી દીધી કે તારી બધી વ્યવસ્થા કરી દઉં છું, હું આજથી તારી જવાબદારીમાંથી છૂટો, તું મારી જવાબદારીમાંથી. શું સમજુ પત્ની મળી? તમે સમજદાર હશો ને તો પણ ઘણા બધા પાપોથી બચી જવાશ, પરિવારને બચાવી શકશો. તમે આગ પણ લગાડી શકો છો ને તમે આગ ઠારી પણ શકો છો, બેવ તાકાત. મેં મારા એક પુસ્તકની અંદર લખ્યું છે, સ્ત્રી રડી પણ શકે છે. રડવું તો સહજ હોય નહીં, નળમાં આમ ચકલી ગુમાવો ને જેમ પાણી આવે એમ આમને કંઈક કયો એટલે સીધા પાણી ચાલુ, ના નથી જવાનું રમવા, પાણી ચાલુ. એ રડી શકે. નંબર ટુ, હા બોલો બોલો, બરાબર, ઈ રડાવી શકે, બલબલાને રડાવી શકે. અને હજી એક ત્રીજું છે ને, તમને ખબર નથી, એનામાં તાકાત છે. કોઈ રડતું હોય તો એને છાનું રાખીશ. જોજો, તમારા મમ્મી અને પપ્પા બેવ હોય ને, તમારા ઘરમાં નાનું બાબલું હશે અને મમ્મી કહે જરા એને છાનું પાડો, તો ઉલટાનું વધારે રડાવીને આવે. એ છાનો થાય છે કે નહીં, ઓલો એવો ભેગડો થાય. અને એની જગ્યાએ હવે રેવા દો, તમારું કામ નથી એમ કરીને એની માં જાય, આમ ઉપાડે, આમ લે, આમ કરે. ખાલી ઉપાડવું હોય ને, નાના છોકરાને ઉપાડવું હોય તો પુરુષ અને સ્ત્રીમાં ફરક હોય. ઓલી આમ બે હાથથી આમ ઉપાડીને, ઓલો તો જાણે આમ લોટો ઉપાડતો હોય, તંગડીથી જ ઉપાડશે સીધો. પછી જ્યાંથી ઓલો છોકરાને પૂછીએ કે તને મમ્મી પપ્પા બેમાંથી વધારે કોણ ગમે, મમ્મી, ક્યાંથી બાપનું નામ આવે?